કેમ છો વિદ્યાર્થી મિત્રો, હું છું તમારો મિત્ર આકાશ રાવલ અને આજે હું તમને ભણાવવા જઈ રહ્યો છું ધોરણ 10 ની અંદર સ્વાધ્યાય 2.2 નો દાખલા નંબર 1 નો ચોથો દાખલો. ચોથા દાખલાની અંદર સેમ ટુ સેમ આપણે અવયવ પાડી અને શૂન્યો શોધી અને તેના સહગુણાંક વચ્ચેનો સંબંધ ચકાસવાનો છે. તો ચાલો આપણે જોઈએ. તો ધ્યાન આપો, તમારા ચોથા દાખલાની રકમ છે કે ભાઈ 4u² + 8u. તો ધ્યાન આપો, આની અંદર તમે ધ્યાનથી જોશો તો એક પદ મિસિંગ લાગે છે. કે કયું? કે સાહેબ અચળ પદ દેખાતું નથી. કેવી રીતે ખબર પડે? તો જો અહીંયા આવી રીતે તમે દ્વિઘાત બહુપદીનું સ્વરૂપ લખો ax² + bx + c = 0, આવું થાય. તો ધ્યાન આપો, અહીંયા જુઓ આ bx જેવું સ્વરૂપ છે, આ 8u એટલે આ 4u² એટલે ax² જેવું સ્વરૂપ થયું કે સાહેબ અહીંયા અચળ પદ c મિસિંગ છે. તો c મિસિંગ હોય એટલે તમારે લખી નાખવાનું 0. હવે ધ્યાન આપો, આનું આપણે લખીએ સાદું રૂપ કરીએ. તો સાદું રૂપ કરીએ તો જુઓ કેવી રીતે થશે. તો જો અહીંયા તમારું 4u² + 8u આવી રકમ આપેલી છે. તો આની અંદરથી આપણે શું કરીશું? કોમન કાઢીશું કેટલાક પદો. તો કે ભાઈ કોમન નીકળે એવું શું છે? તો જુઓ 4 નીકળી જશે ને 4 દુ 8 થાય એટલે એ પણ નીકળે. અને પછી બીજું નીકળશે શું? કે સાહેબ u કોમન નીકળશે. તો હું 4u કોમન કાઢું છું. કેટલું? 4u. તો ધ્યાન આપો, આ 4 બહાર નીકળી ગયા એટલે અંદર કશું ના આવે એટલે u વધે, બરોબર. અને એક u બહાર નીકળી ગયો એટલે અંદર ખાલી માત્ર ને માત્ર એક u વધ્યો. વત્તા અહીંયા ધ્યાન આપો, અહીંયા 8 એટલે શું? બહાર આપણે 4 કાઢ્યા તો એને 4 વડે ભાગવા પડે એટલે અંદર વધશે કેટલા? તો ભાઈ 2 વધવાના. અને u તો બહાર નીકળી ગયો એટલે u + 2 વધ્યું. બંને બરાબર આપણે શું લઈ લઈએ મિત્રો? 0 લઈ લઈએ. તો 4u = 0 અને u + 2 = 0 લેતા. હવે ધ્યાન આપો, આ 4 નીચે જતા રહેશે તો u = 0/4 અને u = -2. આવો જવાબ આવો, બરોબર. હવે 0/4 એટલે કેટલો થઈ જશે? 0. આ તમારો થઈ ગયો આલ્ફા અને u = -2 એટલે આ તમારો થઈ ગયો બીટા. હવે ધ્યાન આપો, આપણે જેમ અગાઉ જોતા હતા એ મુજબ શૂન્યોનો સરવાળો કરવો પડે. તો શૂન્યોનો સરવાળો આલ્ફા + બીટા બરાબર આલ્ફા કેટલા છે? કે સાહેબ 0. તો જો અમે લખી નાખ્યું 0 વત્તા બીટા કેટલા છે? તો બીટા છે -2, બરોબર. 0 ની અંદરથી -2 કાઢવાના તો -2 જ જવાબ આવે તમારો આલ્ફા + બીટા. હવે આપણે શું કરીએ છીએ? સહગુણાંકથી સરવાળો જોઈએ. તો સહગુણાંકથી સરવાળો જુઓ એટલે આલ્ફા + બીટા = -b/a. આવો કંઈક જવાબ આવતો, બરોબર. તો ધ્યાન આપો, એનું સૂત્ર છે આપણે a b અને c શોધી કાઢીએ. a b અને c શોધું તો ધ્યાન આપજો, અહીંયા જુઓ આ બહુપદી ના સ્વરૂપ જોડે આખે આખું આપણું પદ છે એ સરખાઈ દઈએ. તો જો a ની જગ્યાએ a કેટલા છે? કે સાહેબ a ની જગ્યાએ a 4 છે. ત્યારબાદ b ની જગ્યાએ કેટલા છે? એ જુઓ તો b ની જગ્યાએ 8 આપેલા છે. અને c ની જગ્યાએ કેટલા છે? કે c એટલે તમને રકમમાં આપેલું નથી એટલે આપણે 0 લખ્યો તો c = 0 થઈ ગયું. હવે ધ્યાન આપો, આપણે શું કરીએ છીએ? b ની કિંમત મૂકીએ. તો જો અહીંયા મૂકી -b કેટલા છે? તો કે સાહેબ 8 ભાગ્યા a કેટલા છે? તો કે a એટલે 4. તો એ થઈ ગયું 4 દુ 8. પણ અહીંયા માઈનસ એમનો એમ એટલે -2 જવાબ આવ્યો. આ શું મળ્યું? શૂન્યોનો સરવાળો. એ શેનાથી? તો બે સહગુણાંકથી. હવે આપણે જોઈએ શૂન્યોનો ગુણાકાર. શૂન્યનો ગુણાકાર આલ્ફા * બીટા કરીએ. તો આલ્ફા * બીટા એટલે આલ્ફા કેટલા છે? કે સાહેબ આલ્ફા અહીંયા 0 છે. ઇન્ટુ બીટા કેટલા છે? કે બીટા છે -2. ગુણાકાર કરશો એટલે 0 * -2 કરો એટલે કોઈ પણ સંખ્યાને 0 જોડે ગુણો એટલે 0 જવાબ આવે. હવે એ જ રીતે ધ્યાન આપો, આપણે સહગુણાંકથી જોઈએ. તો સહગુણાંકથી શૂન્યોનો ગુણાકાર તો જોઈએ તો શું થશે? તો ભાઈ એનું સૂત્ર થઈ જશે c/a, બરોબર. તો c કેટલા છે મિત્રો? તો c છે તમારો 0. a ની કિંમત કેટલી છે? કે a ની કિંમત છે 4. કોઈ પણ સંખ્યાના છેદમાં એટલે કે કોઈ પણ 0 ના છેદમાં કોઈ સંખ્યા હોય તે થઈ જશે 0. 0 ના છેદમાં કોઈ પણ સંખ્યા હોય એટલે થઈ જશે 0. તો જો અહીંયા બંને જવાબ આપણને સરખા મળી ગયા.
એ શૂન્યનો સરવાળો પણ સરખો મળી ગયો એટલે આ આપણો દાખલો એ પૂરો થાય છે. તો નેક્સ્ટ દાખલો આપણે આવતા